કેમ છો મિત્રો? પ્રો મેડિકલ ટિપ્સમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર નાવિક ગોંડલિયા, એમડી પીડિયાટ્રિક. મિત્રો, આજે આપણે જાણીશું સૂકી ખાંસી વિશે. મિત્રો, આપણે જોઈએ છીએ કે બાળકોમાં વારંવાર થતી સૂકી ખાંસી કે જે કોઈ પણ પ્રકારની સિરપથી મટતી જ નથી. 15 દિવસ, 20 દિવસ, મહિના સુધી આપણે કફ સિરપ આપીએ છીએ, પરંતુ ક્યારે ફરક પડતો નથી. આપણે ભૂલ કરીએ છીએ, નાના મેડિકલ સ્ટોરમાં જઈને દવા લઈને આવતા હોઈએ છીએ, પરંતુ એનાથી ફરક પડતો નથી. પરંતુ મિત્રો, આવું ક્યારેય ન કરશો. તમારા બાળકોના ડૉક્ટર એટલે કે પીડિયાટ્રિશિયનને બતાવો. સૂકી ખાંસીના ઘણા બધા પ્રકારો, ઘણા બધા કારણો હોય છે. એ કારણોને પ્રોપર જાણીને, નિદાન કરીને પછી જ કફ સિરપ લેવી જોઈએ. મિત્રો, આવી અવનવી ટિપ્સને જાણવા માટે જોડાતા રહો પ્રો મેડિકલ ટિપ્સ સાથે. થેન્ક યુ.